ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટના અધ્યક્ષ કિશુભાઈ પટેલના અવસાનને લઈને સોમનાથ ખાતે શોકનું મોજું ફરી વળ્યું છે. સોમનાથ મંદિર આસપાસના વેપારીઓએ અવસાનના સમાચાર મળતા જ દુકાનો બંધ કરી દિવંગત કિશુભાઈ પટેલને શોકાંજલિ પાઠવી હતી. સ્વર્ગસ્થ કિશુભાઈ છેલ્લા 5 વર્ષથી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ પદે સેવા આપી રહ્યા છે. ટ્રસ્ટી મંડળમાં પીએમ નરેન્દ્ર મોદી, અમિત શાહ સહિતના મહાનુભાવો પણ જોડાયેલા છે. સોમનાથ મંદિર અને પ્રભાસ તીર્થના વિકાસ માટે સતત પ્રયત્નશીલ તેઓ રહ્યા છે. ખાસ કરીને મંદિર આજુબાજુના વેપારીઓ માટે કિશુબાપાનું અનેરું માન અને સન્માન રહેલું હતું. આજે કિશુબાપાના નિવાસસ્થાને અને તેમના નિધનના સમાચારથી વેપારીઓ શોકાતુર બન્યા છે. દિવંગત કિશુભાઈ પટેલને સીએમ હતા ત્યારથી, એટલે કે અંદાજે 22 વર્ષથી સોમનાથ ટ્રસ્ટમાં ટ્રસ્ટી પદે સેવા આપતા, જેમાં સતત 16 વર્ષે ટ્રસ્ટના અધ્યક્ષ પદ તેઓએ સેવા આપી છે. હું ભાવિન ચાવડા, સોમનાથ શોપિંગ સેન્ટરના એક વેપારી છું. આજે સોમનાથના અધ્યક્ષ શ્રી કેશુભાઈ પટેલનું દુઃખદ નિધન થયેલું છે. કેશુભાઈ પટેલ અમારા જેવા નાના વેપારીઓ માટે ખૂબ જ ચેવના ધરાવતા હતા. તેમના જ સમયમાં અમારી આ સોમનાથ શોપિંગ સેન્ટરનું નિર્માણ થયેલું છે. તો આજે અમે આ સંપૂર્ણ સોમનાથ શોપિંગ સેન્ટરના તમામ વેપારીઓ, પછી બહારના જે પથારી ધરાવતા જે વેપારીઓ છે, ટોટલ 150થી આજુબાજુ વેપારીઓ છે જે પોતાનો સંપૂર્ણ ધંધો બંધ કરીને આજે તેમને આ દુઃખદ અવસાનમાં શ્રદ્ધાંજલિ આપીએ છીએ.